કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલાની યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે વિડીયોની અંદર પ્રમેય જોયો તો ખૂબ જ અગત્યનો હતો, જે તમે બધાએ ખાસ તૈયાર પણ કર્યો હશે. ઓકે, ચાલો હવે આજે આપણે સ્વાધ્યાયની અંદર જે પ્રથમ દાખલો છે એ આપણે જોઈએ. સ્વાધ્યાય 6.1 સોરી 1.1 નહીં, એમની અંદર જે પ્રથમ દાખલો છે, આકૃતિઓમાં જોજો, આકૃતિમાં રેખા AB અને રેખા CD આ બંને O બિંદુમાં છેદે છે. અહીંયા આ AB અને CD જ્યાં પરસ્પર ભેગી થાય છે ત્યાં કયું બિંદુ છે? O. જો ખૂણા AOC, જોજો ખાસ આકૃતિમાં, ખૂણા AOC પ્લસ ખૂણો BOE, આ બંને ખૂણા વચ્ચેનો નહીં, રેખા પર આ ટોટલ 3 ખૂણા છે, એમાં આ બંને ખૂણાનો સરવાળો છે 70 અંશ છે, આ બંને. અને ખૂણા BOD નું માપ 40 અંશ છે. ખૂણા BOD આ ખૂણાનો માપ, આ ખૂણાનું માપ 40 છે. આ બંનેનું ટોટલ માપ 70, આ વચ્ચેનો ખૂણો એમાં નથી લેવાનો. ઓકે, તો ખૂણા BOE નું માપ કેટલું? ખૂણા BOE આ ખૂણાનું માપ કેટલું થાય એ પ્રશ્ન પૂછ્યો છે. અને વિપરીત COE, ખૂણા COE નું જે માપ હોય COE, આ ખૂણાનું માપ નથી પૂછ્યું, એનો વિપરીત, વિપરીત એટલે એની બહારનો સાઈડ, એટલે આ બધાનો સરવાળો, આ 1 2 3 અને 4, આ 4 ખૂણાનો સરવાળો કરો એટલે એ આ ખૂણા ઉપરનો જે છે COE એનો વિપરીત કોણ આપણને મળશે. ઓકે, એકદમ સરળ દાખલો છે, ખાસ ધ્યાન આપજો. થોડી ગણતરી લાંબી છે પણ એકદમ સરળ છે. જો તમે વ્યવસ્થિત સમજી લ્યો તો એ અઘરો નહીં પડે. ઓકે, ગણતરી 2-3 રીતે કરી શકાય, તમારા ઉપર ડિપેન્ડ છે, તમે જે રીતે વિચારો, પણ એનો આન્સર બદલશે નહીં. મેથડ 2-3 છે, વિચારીને તમે ગણો તો. પણ આપણે એમાં સૌથી શોર્ટકટ રીત જે છે એના આધારે એ દાખલો ગણીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ જોજો, આપણે કયા ખૂણાનું માપ પૂછ્યું? એક આ ખૂણાનું માપ પૂછ્યું ને એક આ બહારના આખા ખૂણાનું માપ પૂછ્યું. તો બહારનો આખો તો ડાયરેક્ટ આપણને નહીં મળે, તો હવે શું કરીએ? આપણે આ ખૂણાનું માપ આપણે મેળવવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સોરી, આ ખૂણાનું માપ છે એ કેટલું છે? એને ટોટલ 180 માંથી બાદ કરી દો તો આ ખૂણો મળે, અને આ ખૂણો મળી જાય પછી બધાનો સરવાળો કરો એટલે વિપરીત કોણ મળે. એવી રીતે વિચારશો તો લાંબુ બનશે. બરાબર, તો પ્રથમ શું કરીએ આપણે? આ રેખા AOB ઉપર આ 3 ખૂણા છે, તો આ ત્રણેયનો સરવાળો છે એ કેટલો થાય? 180 અંશ. એ આપણે લખીએ. કિરણ OE એ AOB પર છે, તો તેથી ખૂણા AO, આ બધા 3 ખૂણા, ખૂણા AOC પ્લસ ખૂણો COE અને પ્લસ ખૂણો BOE, આ ત્રણેયનો સરવાળો કરવાથી 180 અંશ થાય. કારણ રૈખિક જોડના ખૂણા, આ AB રેખા છે એની ઉપર આવેલા 3 ખૂણા છે, તો ત્રણેયનો સરવાળો કેટલો થતો વિદ્યાર્થી મિત્રો? 180 અંશ. ખ્યાલ આવ્યો બધાને? ચાલો, હવે એમાં આ બંને ખૂણાનું માપ 70 અંશ છે. જુઓ, આ AOC અને BOE આ બેનો ટોટલ સરવાળો કેટલો છે વિદ્યાર્થી મિત્રો? 70. કે ખૂણા AOC પ્લસ ખૂણો BOE બરાબર 70 અંશ છે. તો તેથી આ ને આ બેનો સરવાળો 70 આપણે મૂકીએ, પ્લસ ખૂણો COE બરાબર 180. આ બેના સ્થાને આપણે 70 મૂક્યા આ સમીકરણમાં, તો હવે આ પ્લસ 70 છે, બરાબરની સામે જાય તો માઇનસ, તો COE બરાબર 180 માઇનસ 70 અંશ. તો વિદ્યાર્થી મિત્રો એનું સાદુરૂપ કેટલું આવશે? ખ્યાલ આવ્યો બધાને? 110 અંશ. આ COE નું માપ આપણે મેળવ્યું, આ ખૂણાનું માપ આપણે
કેટલું મળ્યું છે? 110 અંશ. તો COE નથી પૂછ્યો, જોજો અહીંયા એક આ જ ગોતવાનું બાકી છે, BOE. COE છે એનો વિપરીત મેળવવાનો. વિપરીત એટલે આ ભાગ, જોજો અહીંયાથી આ ત્રુટક રેખા દર્શાવવા, આ આખો અહીંયા સુધીનો ખૂણો આપણે મેળવવાનો છે, આ અંદરનો નહીં. આ COE એટલે આનું માપ આપણે મળી ગયું 110. હવે એનો વિપરીત એટલે અહીંથી અહીં સુધી આખો. વિપરીત કોણ મેળવવો હોય કોઈ પણ ખૂણાનો, આપણે જે વિડીયો લેક્ચર જે આગળ જોયો તો ઇન્ટ્રોડક્શનનો ખૂણાઓ, એમાં 5મા નંબરનો હતો વિપરીત કોણ. એટલે જે ખૂણાનો વિપરીત કોણ મેળવવો હોય એને 360 માંથી બાદ કરવું પડે. ખ્યાલ છે ને બધાને? તો તેથી અમે લખીએ કે વિપરીત ખૂણો COE બરાબર 360 અંશ માઇનસ 110 અંશ. કે આ વિપરીત કોણ આપણે મેળવવો તો ટોટલ જે 360 અંશનો ખૂણો હોય આખો કેન્દ્ર આગળ O આગળ, એમાંથી આ COE જે ખૂણાનો વિપરીત કોણ મેળવવો હોય એને બાદ કરી દેવાનો. તો એનું માપ કેટલું છે? COE નું 110, અને 360 માંથી બાદ કરીએ તો 360 માંથી 110 બાદ કરો, 0 માંથી 0 જાય 0, 6 માંથી 1 જાય તો 5, ને 3 માંથી 1 જાય તો 2, 250 અંશ. તો વિપરીત ખૂણો COE આ પ્રથમ આન્સર આપણને મળ્યો. આની ઉપર બોક્સ બનાવીએ, બરાબર? આ એક મળી ગયું છે. ખ્યાલ બધાનું શું કર્યું એ સમજાણું એટલે સુધી જો ફરીથી ધ્યાન આપો. પ્રથમ શું કરવાનું છે? પહેલો દાખલો છે એટલા માટે આ રેખા AB છે એના ઉપર આ 3 ખૂણા આવ્યા હતા. રેડી? અને થોડી વાર પાછા ભૂલી જાય. આ 1, 2 અને 3. તો આ 3 ખૂણા છે એના નામ લખ્યા આપણે. એનો સરવાળો કેટલો થાય? 180. તો એમનો સરવાળો 180 થાય એવું લખ્યું. હવે આપણે વિધાનની અંદર આપેલું રકમની અંદર શું આપ્યું? આ બેનો સરવાળો 70 છે. તો આ 3 માંથી આ 2 ખૂણાનો 70 છે, એટલે આ બેનો સરવાળો 70 આપણે અહીં મૂક્યો. આ ત્રણેયમાંથી આ જે લીટા કર્યા છે આ 2 ખૂણાનો માપ 70 છે. તો ડાબી સાઈડ આ બેનો સરવાળો 70 મૂક્યો, અને પ્લસ COE ના COE મૂક્યા બરાબર 180 ના 180, અને COE ને કરતા બનાવ્યો તો પ્લસ 70 સામે ગયા એટલે માઇનસ, એટલે 110 વધ્યા. હવે પ્રથમ આપણે વિપરીત કોણ મેળવી લઈએ. તો વિપરીત કોણ મેળવવા, COE નો વિપરીત કોણ, એટલે એને 360 માંથી બાદ કરી દેવાનું. એટલે કેટલા વધ્યા? 250 અંશ. ખ્યાલ આવ્યો? ચાલો હવે આપણે બીજું શું મેળવવાનું કીધું? BOE. તો વિદ્યાર્થી મિત્રો BOE એટલે એને આકૃતિમાં જુઓ ક્યાં છે? BOE આ ખૂણો. તો આ ખૂણાનું માપ મેળવવા માટે શું કરવાનું? જુઓ, આ બેનો ટોટલ સરવાળો કેટલો છે? 70 અંશ છે. એમાં આ 2 અભિકોણો છે, જુઓ સામસામેનો. તો આનું માપ 40 છે, એટલે આનું 40 થશે ને. તો પ્રથમ અભિકોણની જોડ લખી નાખીએ કે હવે ખૂણો BOD બરાબર ખૂણો COE. એનું કારણ અભિકોણો. અભિકોણોનો માપ વિદ્યાર્થી મિત્રો કેવો હોય? સમાન, જે આપણે આગળ વિડીયો ઇન્ટ્રોડક્શનમાં વાત કરી હતી. પરંતુ ખૂણા BOD નું માપ 40 અંશ છે. તો તેથી ખૂણા COE બરાબર પણ કેટલા થશે? 40 અંશ થશે. રેડી? આનું માપ કેટલું થશે? 40. હવે આ બેનો ટોટલ સરવાળો 70 છે. જુઓ, આ COA લખો, COE નહીં, AOC છે અહીંયા વિદ્યાર્થી મિત્રો, સોરી, AOC. આ બે સામસામેના. હવે આ બેનો ટોટલ સરવાળો જુઓ 70 છે. તો એમાં આ 70 માંથી આ 40 બાદ કરી દો, ત્યારે આના ભાગા કેટલા વધશે? 30. કે હવે ખૂણો AOC પ્લસ ખૂણો BOE બરાબર 70 અંશ હોવાથી, તો તેથી AOC ના સ્થાને 40 મૂકીએ, BOE આપણે મેળવવાના છે બરાબરની સામે 70 અંશ. આ તો આપણે રકમમાં જ આપ્યું છે. આ બેનો ટોટલ સરવાળો છે 70 અંશ છે. એમાં આ આપણે 40 અંશ અહીં મૂક્યા, આપણે આગળ મેળવ્યું અભિકોણના નિયમના આધારે. તો હવે BOE ને કરતા બનાવો તો પ્લસ 40 છે, બરાબરની સામે જાય તો માઇનસ 40. તો BOE બરાબર 70 અંશ માઇનસ 40 અંશ, એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો?
30 અંશ. તો ખૂણા BOE નું અંશમાપ આપણને કેટલું મળ્યું અહીંયા 30 અંશ. તો આપણે બીજો જે આન્સર પૂછ્યો તો BOE એનું માપ મળ્યું. ઓકે વિદ્યાર્થી મિત્રો, છે ને એકદમ સરળ, ખૂબ જ સરળ છે, તમારે એની થોડી પ્રેક્ટિસ કરવી પડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોની અંદર આપણે અહીંયા સુધી રાખીએ. હવે જે સ્વાધ્યાયના બીજા દાખલા છે એ લાંબા છે, એટલે આ વિડીયોની અંદર આપણે જોતા નથી. 6.1નો બીજો દાખલો છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું. થેન્ક યુ.